फॉरेन में रहते के बावजूद फॉरेनर्स खुद गुजराती हमारे भारतीय हो तो ठीक है, पर इंडियन नहीं यूरोपियन लोग भी हमारी संस्कृति के इतने अच्छे ड्रामा करता है। तब मुझे गर्व होता था कि मैं यहाँ आई हूँ तो मेरे को बहुत एक सुंदर एक हमारी संस्कृति का भाग देखने मिला। तो भाइयों बहनों, आज हम आपको ऐसी यात्रा कराएंगे, पर इसका मेरे एक रिक्वेस्ट है आपको कि आप बीच में उठिएगा मत, और प्लीज़ आपका फ़ोन स्विच ऑफ रखिएगा। सिवाय के VIP गेस्ट है उनको कोई इमरजेंसी हो पर, और फ़ोटो खींचने तो आप बिल्कुल ही मत आइएगा, क्योंकि यदि आप फ़ोटो खींचने का प्रयत्न करेंगे तो आपके पॉकेट का वेट हम कम करेंगे, मोबाइल हम ले लेंगे और बाद में आपको देंगे। तो प्लीज़ आप फ़ोटो की भी प्रयत्न मत कीजिएगा, और प्रारंभ से अंत तक इतनी अच्छी एक कहानी है जो आपको बहुत अच्छा संदेश देने वाली है। तो हम सबको वंस अगेन वेलकम, और मैं अशोक भाई इंडोजा को रिक्वेस्ट करूंगी कि आज के हमारे सभी मेहमानों को दीप प्रागट के लिए आप ले आए। आदरणीय जा साहेब, मिसिस जा साहेब, डॉक्टर हर्षद भाई खक्खर, सिंगाड़ा साहेब, माधव भाई जैसा परा, आप सब दीप प्रागट के लिए अशोक भाई आइए। वर्मा साहेब, मिसिस वर्मा, और सभी आमंत्रित मेहमानों को रिक्वेस्ट है कि आप दीप प्रागट के लिए आ जाइए। कुंदन में राजाणी चंदाराणा साहेब, रमेश भाई गिरिराज हॉस्पिटल, गायत्री उपासक हमारे वडील बंधु, श्रीजी गौशाला में आज प्रोग्राम है छोड़ के रमेश भाई हमारे आमंत्रण को मान दे के आए हैं, खूब खूब आभार। ઘરે પહોંચે ત્યાં સુધી તાલીઓની ગુંજ ના કાનમાં લઈએ, આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ છીએ તાલીઓની વધાવીએ। मित्तल भाई खेतराणी, आपका स्वागत है। डॉक्टर रविंद्र भाई कोटेचा, आप भी आ जाइए दीप प्रागट में। अशोक भाई, अशोक भाई, डॉक्टर रविंद्र कोटेचा, लीजिए मैडम, लीजिए आ लेता हूँ। अशोक भाई बोलू, जास मिसिस जान बोलू, आई काश्मीराबेन श्रीमती जान, काश्मीराबेन श्रीमती जान, नहीं नहीं ऐसा नहीं चलेगा, आप साग खाएंगे तो आपका पेट थोड़ी भरेगा, है ना सर। डॉक्टर खक्खर साहेब, वर्मा साहेब, मिसिस वर्मा, नट्टू भाई क्या काश्मीरा बेन, तमें फटाफट आप दे
बता साथ है आप ही दबाओ ना बता अब आप क्या लेंगे नवीन भाई गायत्री उपासक साहेब कंचियाम भाई सोडा भाई हाँ सिंगाड़ा साहेब रमेश भाई पाछड़ भावना આપણે સૌ મહેમાનોને શુભેચ્છા પાઠવીએ છીએ. કોઈએ તમને તાલી પાડવાની ના પાડી છે, કાંડા દુખે છે બધા, બરાબર? કાંડા દુઃખ થશે, તાલી પાડશો ને તો છૂટા પડી જશે જોઈન્ટ, તો મજા આવશે. એટલે તાલી પાડવામાં આપણે કરકસર નથી કરવી. બીજી વાતમાં કરકસર પાણી ન ઢોળીએ, લાઇટ બહુ ન બાળીએ, ગંદકી ન કરીએ. चंद्रना साहब भी उपस्थित हैं और सबका मैं स्वागत करता हूं. ओके, थैंक यू. और खास करके इंदिरा बेन सिंगाला के लिए जोरदार ताली हो जाए, और सभी कलाकार के लिए, और खास हमारे जो पुलिस कमिश्नर यहां पर पधारे हुए हैं, वो हैट्रिक हो रहा है सर, क्योंकि मीना बेन जसानी का भी प्रोग्राम था अभी इंदिरा बेन का, और अगले संडे महिला कॉलेज में माँ बाप ने भूलसो नहीं प्रोग्राम है, तो ऑल आर मोस्ट वेलकम. थैंक यू. तो चालो प्रारंभ करिए आज की अनोखी और विशेष नृत्य नाटिका प्रेमनी पराकाष्ठा एक राधा एक मीरा. आपने आ नृत्य नाटिकानो प्रारंभ करिए त्यार पहला प्रभु ने याद करी अने सौ जोड़ाइए आजनी आ प्रार्थना मा जय जय जग जननी देवी सुर नर मुनि असुर सेवी भक्ति मुक्ति वाहिनी वैभवी कालिका.
कृष्णा मैं ना ही तोड़ू रे, तोरी प्रीत तोड़ी कृष्णा कौन संग चूड़ू। निरंतर वहता जीवन सफर नी प्रेम गंगामा, मनुष्य जीवन नु देह स्वीकारे, कर्मयोग ने निष्ठापूर्वक पूर्ण करी सिद्धि ना शिखर सुधी पहुंचवानो होय छे। मित्रों ओ दिवस तोड़ फोड़ उबर, आजे तो तने बांधी ज दऊ। बड़ा नट खट है रे कृष्ण कन्हैया, का करे यशोदा मैया। बड़ा नट खट है रे कृष्ण कन्हैया, का करे यशोदा मैया। हमारी मटकी फोड़े है, हमें परेशान भी बहुत करे है, फिर भी उन्हें देखे बिना चैन कोनी आवे। चलो चलो मटकी उठाओ, नंद गांव से घी माखन लेकर जल्दी वापस पीतवाना है।
अरे ओ यशोदा मैया, अजुमो जो जो आ तुम्हारा कन्हैया आए हमारी बद्दी मटकी फोड़ी, दूध दही घी माखण बद्दू ढोड़ी, बद्दा ज ग्वाल गोपाल ने खोड़ावी दीधु, हवे शू कहीशू अमारी सास नणंद ने अमे? अरे मारो लालो तो अहीं घरमां ज छे, अहीं बैठा तारी मटकी कई रीते फोड़ी शके? कान्हा ओ कान्हा अहीं आव, आ गोपीओना मही माखण ते ढोड़िया, उभो रे आजे तो तने खांडेरी ज बांधी दऊं। પૂરી કરવા વૃંદાવનના બંસીવટ ઘાટે સતી લલિતાજી સાથે રાધાજી પસાર થતા હતા ત્યારે આ અવાજ સાંભળી રાધાજી મદદે દોડી આવી પૂછવા લાગ્યા, નાચતા કૂદતા રાસ લેતા આનંદ માણવાનો આનંદ ક્યાંય સમાતો નહોતો। આ અવિરત વહેતી સમયની ધારાની સાથોસાથ શ્રી રાધા કૃષ્ણની જોડી યશોદા મૈયાની ગમી ગઈ અને તેને પુત્રવધુ બનાવવાની ઈચ્છા થઈ ગઈ, પણ તે શક્ય ન બન્યું અને રાધિકાજીના લગ્ન અન્યત્ર થઈ ગયા। હજી તો આજ પછી તે ક્યારેય મારા હોઠે નહીં ચડે, આલી આપની પાસે જ રાખવા બનશ્રી અને હંમેશા તમને મારા સાનિધ્યનો અનુભવ કરાવતી રહેશે। સૌપ્રથમ મામા કંસનો વધ કરી પ્રજાને તેના ત્રાસમાંથી મુક્ત કર્યા અને ત્યારબાદ પ્રજાહિતના અનેક કાર્યો રાજ્ય કાર્યમાં સતત माकड़ ने रोटी मारी गई गई गो पूर्णिमा, माक
મિત્રો, પ્રેમની પણ એક અવિરત ધારા હોય છે. એ ધારાનું દિવ્ય સ્વરૂપ એટલે રાધા. ગોપી એ પ્રેમની પરમ. કોઈ પણ ઉંમરે પ્રેમ પામવાની વૃત્તિ મરતી નથી, પણ દરેક વયની સાથે પ્રેમનો અર્થ બદલાય છે. બાળકૃષ્ણ, યોગેશ્વર કૃષ્ણ અને શ્રી કૃષ્ણ પ્રત્યેના શ્રી રાધાજીનો પ્રેમ તેમના સંપૂર્ણ જીવન દરમિયાન દિવ્ય ધારારૂપે નિરંતર વહેતો રહ્યો. જીવન પ્રભાત અને જીવન સંધ્યાનો સમન્વય તથા હું તમને ઘણી જ કઠિન જવાબદારી સોંપવા માંગુ છું. આ બે પત્રો છે. આમાંનો એક પત્ર હસ્તિનાપુરમાં અર્જુનને આપશો અને કહેશો કે હું નિકુંજમાં રાધાજીની રાહ જોઈશ. આપ તેને લઈ ત્યાં આવશો. દુખી ના થા ભાઈ, તે કોઈ ગુનો નથી કર્યો. તારે મારું એક કામ કરવાનું છે. અર્જુન ના આવે ત્યાં સુધી મારા નિર્જીવ દેહનું રક્ષણ કરવાનું છે. ના જાઓ પ્રભુ, પ્રભુ ના જાઓ, મારો અપરાધ ક્ષમા કરો, ના જાઓ પ્રભુ. મિત્રો, ગોકુળવાસી આ બંને દિવ્ય વિભૂતિઓને પૃથ્વી પરના 100 વર્ષના પોતાના કાર્યકાળ દરમિયાન કરેલા દેવી કાર્ય પૂર્ણ કરી એક પ્રેમ દિવા.
आशीर्वाद लीधा त्यारबाद हाथों में मेहंदी लगा
દાસીઓ આશ્ચર્યચકિત થઈ જોઈ રહી હતી કે પાલખી બા ઘૂંઘટ તાણી બેઠેલી કન્યાની જેમ જ મીરાએ ઘૂંઘટો તાણી બેઠી હતી. પૌત્રને ગિરધારી સાથે પરણતા જોઈ દાદાજી સજળ નેત્રે આગળ વધી મારો બેટો શું કરે છે? દાદાજી હું તો પરણી ગઈ, મને નજરાણું કરો. અરે નજરાણું તો વર વહુએ મને કરવું જોઈએ. તો લ્યો તમારા બધા ઘરેણા, હાર, ચાંજળ, ચૂડલા, બસ આ બધું તો મારું જ આપેલું છે. આ ગિરધારી પણ મારા જ છે, તે પણ પાછા આપી દે. અરે રામ, આવું બોલાય દાદાજી? હવે એ તમને નહીં મળે, એટલું નથી સમજતા. હવે એ મારા વરરાજા અને હું એની વહુરાણી, મારે એની સાથે લગ્ન થઈ ગયા છે. હવે તમે મારી જાનને વિદાય આપો, મારે સાસરે જવું છે, પછી હું મારા ગીરધર ગોપાલ સાથે રમીશ. ચાલો આપણે બધા મીરાબાને સાસરે વળાવીએ અને આ પછી મહેલને ફરતો આટો મારી જાનને મંદિરે લઈ આવી. મીરાબાઈ ખરેખર ગિરધાર ગોપાલના વહુરાણી થઈ ગયા. દાદાજીના હાથમાં વરરાજા ગિરધર ગોપાલ અને પાછળ મીરા બધા જ ફરીને મહેલના મંદિરે પાછા આવ્યા અને મીરા ઠકરાણીને પગે લાગે છે. પણ ક્રોધે ભરાયેલા ઠકરાણી આઘા ખસીને ગુસ્સો બતાવે છે. બેટા કઈ બોલશો નહીં, એ ભગવાન સાથે રમતી હતી કે ભગવાન એની સાથે કઈ કહેવાય નહીં. 40-40 વર્ષોથી જેના પગમાં માથું મૂકી એને મેળવવા હું ફાફા મારી રહ્યો છું, એ જ વાલીડાને આ છોકરી પરણી ગઈ, એને પોતાનો કરી લીધો. ખરું કહું બેટી, દેવી ભગવતીના રસ્તા અલૌકિક છે. જુઓ ભાઈસાના મોઢા પર પ્રભુ પ્રેમ કેવો ઝગમગી રહ્યો છે. બેટા આ છોકરી અલૌકિક થશે હો. ગિરધારી લાલે પોતાનું લાવણ્ય તેના મુખડામાં મૂકી દીધું છે. ભગવાનના તેજે તપતી આ છોકરીને નટખટે પોતાની કરી લીધી. ખરેખર મીરા સાથે આ ડોસાનું પણ ખસી ગયું છે. કન્યા પરણ્યા સુધી કશું ખાતી નથી એ વાત રતન પાસેથી મીરાએ સાંભળેલી, તેથી જ આજ સવારથી મીરાએ કશું જ ખાધું ન હતું. થાકને લીધે ઊંઘી ગયા અને ઊંઘતે મીરાને ક્રોધમાં ઉચકી જઈ આગળ વધ્યા. ત્યાં રતને આવી મીરાને તીડીને સુવાડી દીધા. ત્યાં તો મીરાબાઈ ગિરધારીનું સ્વપ્ન જુએ છે.
જમતી વખતે મેં કૃષ્ણ અને મુરલીની ઘણી વાતો મીરાને કરેલી અને જીત કરી મીરાએ મારી પાસે મુરલી માગી અને રાત્રે સાથે રાખી સૂઈ ગયા હશે. મને લાગે છે તેમને સ્વપ્ન જોયું હશે. બા, મારી જ ભૂલ છે. મેં એને જોરથી ધક્કો માર્યો અને એ પડી ગયા. વાહ મારા વાલડા, વાહ! આ અભણને તો તે તલવાર ખેંચતા જ શીખવાડી, માળા ફેરવતા આવડી જ નહીં એટલે સેવા સ્વીકારી જ નહીં, અને મારી છોકરીના હાથના ધક્કા તને મીઠા લાગ્યા ખરું ને? હે મારા નાથ, એમના હાથમાં આમ જ રમતો રહેજે. આ કોઈ સામાન્ય બાળકી નથી, મહાન ભક્તાત્મા દીકરી રૂપે કોળ ઉજાળવા જન્મ્યા લાગે છે. મેળતાના પરાક્રમી રાજા ગોપાલના પ્રેમ આગળ છૂપી ગયા. પુષ્કર તીર્થ નજીક હોવાના કારણે રાજમહેલમાં સાધુ સંતોની અવર જવર હંમેશા રહેતી. આ બધા સંતો અને ગુરુ ગજાધર પાસેથી મીરાએ કાવ્ય, સાહિત્ય, સંગીત અને ભાઈ જયમલ પાસેથી શસ્ત્રવિદ્યા પણ શીખી. પૂરો પરિવાર લાઈટ પ્લીઝ. પૂરો પરિવાર વૈષ્ણવી હોવાના કારણે મહેલમાં એક વૈષ્ણવ સાધુ પધારેલા, સાથે લાવેલી કૃષ્ણ મૂર્તિની પૂજા કરતા અને મીરા ભાવથી તે નિહાળતા. કહેવાય છે કે ઘી, વાટ અને દીપ તૈયાર હોય પછી માત્ર ચિનગારીનો સ્પર્શ થતાં જ દીપ પ્રગટી ઉઠે છે, અને આ કાર્ય મહાત્માની મૂર્તિએ કર્યું. મીરા જીદ કરીને આ મૂર્તિ માગે છે સાધુ પાસે.
तो तेनो लाभ फरी क्यारे लेश? आजे रजा आपो। अने हवे चालो मीरा ना सासरे। एक एक कुंवरी सिसोदिया वंश ने शोभावे तेवी छे। दुनिया मा एक मेटाज गाम छे कुंवर ने मन बधुज वेरान छे त्याना कुरी तेमने गमे गया छे कुंवरी नी नाम शू छे मीराबा मेटा ना राव दुदाजी ना पौत्री वड़ी राठौर पछी पूछूं छु पायशा मीरा आव्या छे पायशा चार चार दिवस थी तमे दुर्गा आरती मां आव्या नथी તમે મીરાને જેટલા યાદ કરો છો ખરેખર શું તે પણ તમને આટલા યાદ કરતા હશે બેના હું પરણીશ તો મીરાને નહીં તો કોઈને નહીં બસ આ બાજુ મીરાના પિયરથી ખરેખર શું થાય છે તે જોઈએ ઈશ્વરે પોતાનું ખૂબ વહાલ વર્ષાવ્યું છે
મને લાગે છે કે આ તેની જ ઈચ્છા છે બેટા. આવે માગું ન નકારાય હો, રાજરાણી બનો બેટા. મારી પરણવું જ જોઈએ દાદા. 12 વર્ષ પહેલા સામેના મંદિરમાં રહેલ દેવધારીને તો હું પરણી ચૂકી છું. હવે તમે જ કહો, મારાથી બીજી વાર કેમ પરણાય? મીરા, એ વાલીડાના દાસ થવું કોને ન ગમે? અહીંયામાં વસેલો એ દરેકનો પ્રાણપતિ છે. પરંતુ આ સંસાર ધર્મ અને ફરજરૂપી ચક્રોથી ચાલે છે. દરેક કન્યાએ પરણવું જોઈએ, કારણ કે લગ્ન વિના સંસાર ચાલે નહીં. આ ભગવાનનો આદેશ છે બેટા. હું જાણું છું કે કૃષ્ણ તારા અલૌકિક પતિ છે, પણ એક રાજ્યને છિન્ન ભિન્ન થતું બચાવવા અને તારા માતા પિતાના આત્માની મુક્તિ માટે તમારે પરણવું જોઈએ. રાજી ખુશીથી હા કહો બેટા. પરંતુ દાદા, હું પરણીને પણ કોઈને સુખી ન કરી શકી તો? હરી હરી બેટા, ગોવિંદાની લાડલી કોઈને સુખી ન કરી શકે તેવું ક્યારેય બને ખરું? અને જો એવું બને તો નદીના પાણી અવળા વહે અને દરિયો માજા મૂકે. તો હા કહેવડાવી દઉં ને બેટા. અને આમ ભોજરાજા સાથે મીરાના લગ્ન નક્કી થયા અને દુઃખી હૃદય મીરા અશ્રુ અભિષેક કરે છે. ભાભી શા કુળદેવીની આરતીમાં પધારો.
રાજમાતા બોલાવે છે. બેનબા, મેં હમણાં જ આરતી પૂજા ચાલુ કરી છે, વચ્ચેથી તો ઉઠાઈ નહીં, હમણાં આરતી પૂરી કરીને આવું. હા
પહેલે જ પગલે શોકથી મહારાજાનું મસ્તક ઝુકાવનાર આ કુલવધુ શું નહીં કરે? પણ જેવી જેની ભક્તિ ભાઈ, કાં તો એ અહીંયા નહીં કાં હું નહીં. બનાવી આપે મીરા અને એના ગીરધારી માટે જુદો રાજમહેલ. પૂજારી, આરતી કેમ શરૂ કરી નથી? આરતી ચાલુ કરો. યથાશક્તિ આપને સુવિધા કરી આપવા તૈયાર છું. મીરાના ભક્તિમય દિનચર્યામાં અને ગીરધારીજીની સેવા પૂજા કરવામાં ખલેલ ન પહોંચે અને મૂંઝાયા વિના ભજન કીર્તન કરી શકે એ માટે તેમને અલાયદો મહેલ બનાવી આપ્યા અને એ શાંતિથી ભક્તિ કરી શકે. શ્વસુરનો આ વિચાર સાંભળી મીરાની ખુશીનો પાર રહ્યો. આ પછી મીરાની અનુમતિથી ભોજરાજાએ બીજા લગ્ન કર્યા. હવે મીરાનો સંપૂર્ણ સમય ભજન કીર્તનમાં જવા લાગ્યો અને માત્ર પતિ ધર્મ એ ફરજ રૂપે બજાવવાનું ચાલુ રાખ્યું છે. ભાભીશા સાથે ઝઘડો તો નહીં થયો હોય ને? પણ આ તો ખુશી ખુશી ભજન સાથે માળા ગૂંથી રહ્યા છે. વાહ ભાભીશા, મારા ભાઈ પાસે પણ આવા જ મીઠાસ ભર્યા ભજન ગાઓ છો? બિંબા, એમને તો મારા ભજન બહુ જ ગમે છે, હમણાં જ સાંભળીને ગયા. તો ભજન સાંભળીને આટલો બધો ક્રોધ ચડ્યો હતો? ક્રોધ કેમ ચડ્યો હશે, અહીંથી તો હસતા હસતા ગયા હતા. ભાભીશા, આપે ક્યારે એમની આંખોમાં ધારીને જોયું હોત કે એમના રસ્તા ઓર પર નજર કર્યો હોત તો આપના માટે તેમના હૃદયના ધબકારા સાંભળી શક્યા હોત. હસતા હસતા બહાર નીકળેલ ભાઈસા એકાએક દુઃખી હૃદયે ક્રોધભરે કેમ ચાલવા માંડ્યા? આટલો જ પ્રેમ જો ભાઈએ કોઈ પથ્થર હૃદય વ્યક્તિ પર રાખ્યો હોત તો તે પણ બિગડી ગયો હોત. ભાભીશા, તેમના હૃદય અને મનને શાંતિ નથી તેનું કારણ આપ જ છો. જે પત્ની પતિને સુખ ન આપી શકે તેને તો ઝેર જ પીવું પડે. ના ના, એવું ન કહો ઉદાબા, મારા લીધે એમને દુઃખ થાય છે એવું તો એમણે ક્યારેય દર્શાવ્યું નથી.
ખરેખર શું એ બહુ ક્રોધમાં હતા બેનબા? મને જે ગમે તે કરવા એવું સદાય તત્પર રહે છે, તો પછી ક્યુ દુઃખ છે જે એમને દુઃખી કરે છે? મને કહો, હું શું કરું તો એ સુખી રહેશે? તમે એટલા પણ આ સમજો નથી કે પતિના મનને કઈ રીતે શાંતિ થાય એ સમજી ના શકો. સ્ત્રીએ તો પતિને જ પરમેશ્વર સમજી હૃદયપૂર્વક સ્ત્રીધર્મ બજાવી એમની સેવા કરવી જોઈએ. જેનું હૃદય પ્રેમ માટે હંમેશા જોતું હોય તેને દુઃખ ન આપવું તે તમારા વજનમાં નથી આવતું. તમારાથી દુખી છું, પણ મને એવું લાગે છે કે તમે માત્ર તમારો ધર્મ બજાવો છો, મને દિલથી ચાહતા નથી. આજે શરીર જરા અસ્વસ્થ લાગે છે અને માથું પણ ભારે લાગે છે. મહારાજ, આપ થોડી વાર આરામ કરો, લાવો હું તમારું માથું દબાવી આપું. થોડા જ દિવસો પછી રાજમહેલમાં જ નહીં પણ આખા ચિત્તોડમાં હાહાકાર મચી ગયો. રણ મેદાનમાં ફતે તો મેળવી, પરંતુ તલવાર શસ્ત્રોના મરણતોલ ઘાથી બેશુદ્ધ થઈ ગયેલા ભોજરાજને સિપાઈઓ રાજમહેલમાં લઈ આવ્યા. ભોજરાજને થયું, હવે હું બચી શકીશ નહીં. તેમને વિક્રમને હાથ જોડી શયનખંડ તરફ લઈ જવા વિનંતી કરી અને ફરી બેશુદ્ધ થઈ ગયા. આંખો ખુલી તો તેમને મીરાની અમી ઝરતી આંખો અને નિર્મળ પ્રેમ દેખાયો કે જે તેમનું હૃદય હંમેશા માટે ઝંખતું હતું. પોતાને મીરાના ખોળામાં જોઈ તેમનું હૃદય પુલકિત થઈ ઉઠ્યું. પીડાથી કણસતા ભોજરાજાને જોઈ અને મીરા બોલી ઉઠે છે, મહારાજ, બહુ પીડા થાય છે. મીરા, તારો પ્રેમ અલૌકિક છે. હું જે માનતો હતો તે પ્રેમ ના હતો. તારી ક્ષમા માંગવા જ હું કદાચ જીવતો રહ્યો છું. મારા ગુનાનું પ્રાયશ્ચિત માત્ર તારી માફી છે. ગિરધારી અને તમારી વચ્ચે આવી મેં ઘોર પાપ કર્યું છે. હસતા મુખે ક્ષમા કરી મને વિદાય આપો મીરા, વિદાય આપો. ના ના, એમ ન કહો દેવ, મને પાપમાં ન નાખો, આપ આરામ કરો. મીરા, જીવનની અંતિમ ક્ષણોમાં તારો ખોળો સ્નેહ જરતું સ્મિત અને આ પ્રેમાળ સ્પર્શ જે મને ચીર નિંદ્રામાં કોઢાડી રહ્યા છે. મીરા, તું ક્યારેય રડીશ નહીં, તું તારા ગિરધારીની ભક્તિમાં મગ્ન રહેજે મીરા. અને આમ ભોજરાજ સ્થિર થઈ ગયેલી આંખો જોઈ મીરા ચીસ પાડી ઉઠ્યા. આ સાંભળી ઉદા વિક્રમ, રાજમાતા, દાસ દાસીઓ, ભાભીઓ વગેરે સહે ખંડ તરફ દોડી આવ્યા અને અચાનક ભોજરાજાના સંસારમાંથી વિદાય થતા જોઈ મીરાબાથી દુઃખ સાથે ગીરધારીના ચરણ કબરમાં મસ્તક મૂકી હૃદય તરાવ્યા અને રડી ઉઠ્યા.
બોલ કે તારી બોલ, ત્યાં શું કર્યું? મારો પ્રેમ તારે તેને છાપવો હતો તો મારું હૃદય કેમ ખાલી કરી નાખ્યું? મારા નાથ, તેમને શા માટે દુઃખી કર્યા? શા માટે દુઃખી કર્યા તેમને? આવી કરુણ ઘટનાનો ઘાવ મીરા સહન ન કરી શક્યા અને બેભાન થઈ પડી ગયેલા પતિના મૃત્યુએ મીરાને એકલા અટુલા કરી મૂક્યા, જેના રાજવંશની પરાક્રમ ગાથાઓ ચારણો કવિઓ અને પંડિતો ચો તરફ પ્રસરાવી રહ્યા હતા. એવા મેવાડના મહારાણી જ્યારે જાગ્યા ત્યારે વૈધવ્ય હૃદયે તેને ભાંગી નાખ્યા. આવા સમયે શ્વસુર જેવા બે ચાર અપવાદ સિવાય સમગ્ર રાજકુટુંબ તેમનાથી અળગું રહેતું. દાદા સ્વર્ગે સિધાવ્યા, પતિને મૃત્યુએ ઝડપી લીધા. પતિ અને સ્વસુરના મૃત્યુ પછી વિક્રમ, પિતાજી રણસંગ્રામમાં મૃત્યુ પામ્યા, રણબંકા સરદારો પણ ન બચ્યા, મેવાડની રાણીઓના ખોળા પણ ખાલી છે. કોની જરૂરત આપણા રાજ્યને નિર્વંશ કરવા માંડી છે? આ પરિસ્થિતિના મૂળમાં ભગતણી મીરાબાવી છે. નીચે મહેલના ચોગાનમાં નજર કરો. મૃત પતિની પુણ્યતિથિ સમયે સાધુ બાવાઓને બોલાવી પગમાં ઘૂંઘરૂ બાંધી કેવા નાચી રહ્યા છે. Thank you.
મીરા માટે આટલી બધી વેરભાવના હતી. મીરાના વિના અપરાધે વણ બોલે એમના ક્રોધ ધૃણા અને તિરસ્કાર એમની રગે રગમાં ફરતા હતા. સાધુ સાથે નાચતા મીરાને જોઈ રાણા વિક્રમ ગરજી ઉઠ્યા. બંધ કરો આ બધું. મહાન વીરો અને દુર્ગાઓને માન આપતા દિવાનજીના રાજમહેલમાં રાજકુળની લક્ષ્મી વૈધવ્ય ધર્મદજી નાચવા માંડે અને ભગતડાઓ રાગડાતા ને. ભાભી, તમારું આવું વર્તન રાજવંશના આત્મગૌરવને નષ્ટ કરી નાખશે. મને લાગે છે કે આવું કરી તમે મારા માટે આત્મહત્યા કરવાનો માર્ગ શોધી રહ્યા છો. અરે ભાઈ, આપને એવું કેમ લાગ્યું? આપ અહીં પધાર્યા તે મારા અહોભાગ્ય છે. વળી આપ તો જાણો છો કે રાજમહેલમાં ભક્તિ કરવાની અને દાન પુણ્ય કરવાની રજા તેમણે જ આપી છે. એ માટે તેમણે ક્યારેય વિરોધ દર્શાવ્યો નથી. તમારી ભક્તિથી મારી અને મારી પ્રજાની તથા આખી દુનિયાની આંખમાં હું હલકો પડું છું. મેવાડની રાજપુતાણી સાધુઓની વચ્ચે નાચે તે રાજકુળના ગૌરવને શું ઊંચે ચડાવવાનું કામ છે? ભાઈ, આવું અશુભ ન બોલો. ભક્તિ કરવી એ કંઈ હલકું કામ છે? રાણાજી, બધું જ આપણા મનનું કારણ છે. બધાને પ્રેમથી જુઓ, કોઈ પારકું નહીં લાગે. બધાના પ્રભુ એક જ છે ભાઈ. અહીં આવો, થોડી વાર ભગવાનના ચરણોમાં બેસો ભાઈ. ભાભી, આપ જાણો છો કે હું એકલિંગજીનો દીવાન છું. મારો ધર્મ મને તલવાર લઈ પ્રજાનું રક્ષણ કરવાનું કહે છે, તાનપુરો લઈ નાચવાનું નહીં. આજથી આ મહેલમાં કોઈ પણ સાધુઓનો પ્રવેશ નહીં મળે. દીવાનજી, કોઈ પણ હિસાબે હું તમને આ મંદિર તો બંધ કરવા નહીં જ દઉં. તો તમે પણ સાંભળી લો ભાવિશા, હું તમને પણ અહીંયા આવવા નહીં દઉં. વધારે હટ કરશો તો મંદિર તોડાવી નાખીશ. પૂજા ગોવિંદની કરવાની છે, મંદિરની નહીં. પરંતુ તમે તો જાણો છો દીવાનજી કે આ મંદિર તમારા વડીલબંધુએ બહુ પ્રેમથી બનાવી આપ્યું છે. જીવતા જેને તમે સંતોષ ન આપી શક્યા, શું મૃત્યુ પછી તમે તેને શાંતિ આપી શકશો? આ ભગવાદારી સાધુઓની વચ્ચે નાચવા કરતા એકલા નાચો તો તમને શું વાંધો છે? મને વાંધો છે ભાઈ, આમ તો તે આખા મહેલે નચાવશે. તેને તમે રાજમહેલમાંથી કાઢી ભૂતિયા મહેલમાં મોકલી આપો. આમ પણ તે સાધુઓ સાથે ભજનો ગાઈ ગઈને ભૂત તો થઈ ગઈ છે. દીવાનજી, રોજ આ સમયે મીરાબા કોઈની સાથે વાતો કરતા સંભળાય છે. દયારામ પાંડેને પણ આ વાતની ખબર છે. ભાઈ, દાસીની વાતમાં કે તથ્ય લાગે છે. છ માસથી ભૂતિયા મહેલમાં રહેવા છતાં તેમને કંઈ જ થયું નથી. કોઈ સાધુ સંગે ભજન કીર્તન કરતી હશે. ભાવિના ચારિત્ર્ય પર શંકા લાવનાર રાણો અતિ ક્રોધમાં પાંડેની સાથે ભૂતિયા મહેલ તરફ દોડ્યા. ધીમા પગલે મીરાના પૂજા રૂમ તરફ આગળ વધ્યા અને ત્યાં મીરાના શબ્દો તેના કાને પડે છે. હે પ્રભુ, હું શું કરું તું તોરી છે? વિનંતી કરી કરીને હું તો થાકી ગઈ. મારા નાથ, એક વાર તો બોલો, તમે શું ઈચ્છો છો મારી પાસે? ભાવિશા, તમે કોની સાથે વાતો કરી રહ્યા છો? કોણ છે અને તમે તેને ક્યાં સંતાડ્યા છે? દીવાનજી, હું તો મારા આ મંદિરમાં ઊભા છે ને તે નટખટ કનૈયા સાથે વાતો કરી રહી છું. પથ્થર સાથે વાતો ન થઈ ભાભી. ભાઈ, હું તો પ્રાર્થના અને વિનંતી કરતી હતી. પ્રાર્થના તો થાય ને દીવાનજી? મીરા પ્રત્યેના વિક્રમના ત્રાસથી પ્રજાજનો તેનાથી વિમુખ થવા લાગ્યા અને આમ વિક્રમના કોપ ક્રોધમાં વધારો થવા લાગ્યો. ઉદા, કર્માવતી અને વિક્રમને ત્રિપુટીએ મીરાને મૃત્યુ પામે તેવી યોજના ઘડી. ઉદાએ પાંડેની પેટીમાં આપીને કહ્યું શું કરવાનું છે ખબર છે ને? અને ઉદાએ વિક્રમને કહ્યું કે હવે મીરા ભાભી ઠેકાણે થઈ જશે, ઠેકાણે થઈ જશે, ઠેકાણે થઈ જશે. Thank you.
એટલે શું એની હત્યા? તે શું આ કંદારિયામાં શાલિગ્રામને બદલે ઝરી સર્પ રાખ્યો છે જે જે ખુલવાની સાથે તેને ડંખ મારી કોઈ પણ હિસાબે તેને જીવતી નહીં રહેવા દે. ખુદા તું પણ પાંડે સાથે જા. બા, રાણાજીએ આમાં પ્રભુ માટે ભેટ મોકલી છે. શું રાણાજીએ ભેટ મોકલાવી છે? વાહ પ્રભુ વાહ, તે આખરે મારી પ્રાર્થના સાંભળી તેના હૃદયમાં તારા પ્રતિ પ્રેમ જાગ્યો. લો પ્રભુ, સ્વીકારો તેમની આ ભેટ. ત્યાં તો અહો આશ્ચર્ય, આશો ફુલહાર સાથે મોકલેલ સર્પને બદલે કરંડિયામાંથી શાલિગ્રામ જોઈ મીરા તો આનંદ વિભોર થઈ ઉઠ્યા અને પ્રભુના ચરણે પુષ્પો ધર્યા. અરે પાંડે, આ શું થયું? આમાંથી તો શર્પને બદલે શાલિગ્રામ નીકળ્યા. આના હાથમાં કઈ જાદુ છે કે શું? કોઈ જુએ તે પહેલા ચાલો અહીંથી નીકળો. ત્રિપુટીએ ઘડેલ યોજના નિષ્ફળ ગઈ જાણી રાણાનો ક્રોધ વધી ગયો અને ફરી એકવાર મીરાને મારી નાખવાની યોજના ઘડી કાઢી. અને વિક્રમે પાંડેને ઝેરનો કટોરો આપી પાંડેને કહ્યું, મીરા ભાભીને કહેજો કે આમાં શ્રી કૃષ્ણનું ચરણામૃત છે. અને આ કટોરો લઈ ઉદા અને પાંડે મીરા પાસે જઈને કટોરો આપે છે. રાણાજીએ શ્રી કૃષ્ણનો ચરણામૃત મોકલ્યું છે. વાહ મારા ગીતે ગોપાલ, રાણાજીએ આપનું ચરણામૃત ઉદા અને પાંડે સાથે મોકલ્યું છે. મારા અહોભાગ્ય, હું પ્રભુ આપના ચરણે જરૂર છું.
સાધવાની ઝેર પીધા બાદ મીરાબાઈ ભજનમાં લીન થઈ ગયા. કહેવાય છે કે સાધારણ ચેતનામાં જીવનાર આધ્યાત્મિક વ્યક્તિ ચેતનાની કોઈ વિશિષ્ટ અવસ્થામાં વિશ્વાસ કરે તો પણ તેના શરીરમાં વિષની અસર થતી નથી અને આ ચેતનાએ મીરાને જીવાડ્યા. આ ઘટનાએ પોતાના હૃદય પર વ્રજઘા કર્યો. મીરા પરમહંસે ત્રાસ ગુજાર્યા વિચારે પોતાનું હૃદય શોકાતુર બની ગયું. ક્રોધની જગ્યાએ પ્રેમની અશ્રુ ધારા વહેવા માંડી. ઉદાવેર ભાવ ભૂલી મીરાને માફી માંગે છે. આ વાતની વિક્રમને ખબર પડતા જ મહેલ તરફ ઘસી આવ્યો અને ખુલ્લી તલવારે ઉદા તરફ ત્રાણ પાડીને બોલી ઉઠ્યો. આ ઢોંગી સાધુઓને મહેલમાં કોણે આવવા દીધા છે? ભાઈ, મેં જ આ સંતોને અહીં આવવા આમંત્રણ આપ્યું છે. ઉદા કે મારી બહેન આ મીરા ભાભી માટે તે તારા ભાઈનો હુકમનું ઉલ્લંઘન કર્યું. ભાઈ, હું આપની બહેન ખરી, પણ ભાભીસાના ચરણમાં હું દિવ્ય શાંતિ અનુભવું છું. હું તો જાણે તેઓની દાસી જ બની ગઈ છું. ભાઈ, પ્રેમ અને ભક્તિની આંખે જોશો તો આખો સંસાર નિર્મળ પ્રેમ ભર્યો દેખાશે. મારી આંખો આગળથી તો ક્રોધ અને ઈર્ષાનો પડદો હટી ગયો છે. આપ પણ ભાવિશાના ચરણમાં આવી દિવ્ય શાંતિનો અનુભવ કરો ભાઈ. ના બહેનબા, ના, કોઈને કોઈના ધર્મથી વિપરીત ન કરાય. રાજ્ય કરવું એ રાજાના ધર્મ છે. પોતાના કર્તવ્યને સંભાળી ભક્તિ કરવામાં જ પ્રભુ પ્રસન્ન રહે છે. આપની આજ્ઞા વિના આ ભક્તોને મહેલમાં આવવા દીધા, એમાં ઉદાભાઈ ખોટું શું કર્યું છે? દર્શનને આડે આવનારા આપણે કોણ ભાઈ? ખુલ્લી તલવારે પોતા તરફ ઘસી આવતા વિક્રમને જોઈ ગિરધારી તથા તમામને ખતમ કરી નાખવાની ત્રાડ સાંભળી અશ્રુ સાથે વિક્રમને આ અધર્મ કરતા રોક્યા. ભાઈ, પ્રભુના આ સુંદર સ્વરૂપને હણીને ઘોર પાપમાં ન પડો. આપને મારી સાથે વાંધો છે તો મને શિક્ષા કરો. આ કાર્યથી તો તમે ખુદને જ શિક્ષા કરી રહ્યા છો. મીરાના આ શબ્દો સાંભળી અતિ ક્રોધિત થઈ ઉદાને ધક્કો મારી કૃષ્ણની મૂર્તિ ઉપાડી વિક્રમ મહેલની બહાર દોડી જઈ જંગલમાં વહેતી નદીમાં મૂર્તિને ફેંકી દીધી અને વિક્રમને રોકવા માટે મીરાબાઈ તેઓની પાછળ દોડ્યા અને મૂર્તિને શોધવા જળમાં કૂદી પડ્યા. આ જોઈ વિક્રમ થથરી ઉઠ્યા અને આંખ ખુલી ત્યારે ગીરધારીની મૂર્તિ સાથે સામે ઉભેલી વ્યક્તિ જોઈ તે બોલી ઉઠે છે. લોકો મને લૂંટારો કહે છે.
કારણ કે શ્રીમંતાઈમાં જીવતા લોકો પાસેથી જળ જમેરાત લઈ હું ગરીબોને મદદ કરું છું. લોકો મને વાગડ તરીકે ઓળખે છે. આ મૂર્તિ સાથે નદીમાંથી બહાર લાવી. મીરાના નિર્મળ વ્યવહાર અને શુદ્ધ પ્રેમ જોઈ લોટારાનું હૃદય પરિવર્તન થવા લાગ્યું અને તેણે મીરાબેને પૂછ્યું, તમે અહીંથી ક્યાં જશો? ભાઈ, લોટારામની જિંદગી અંધકારમાં જ પૂરી થઈ જાય છે. મને અને મારા ગિરધારીને બચાવે તે લૂંટારો ન હોઈ શકે. પ્રભુ ચરણે આવનાર બધા જ બદલાઈ જાય છે. હવે તમારો આ ધંધો છોડી હાલો મારી સાથે. આપણે ગિરધર ગોપાલની બ્રજ ભૂમિમાં જઈએ. બ્રજમાં જવાની મીરાની વાતો સાંભળી વાઘુણની જડતા અને નિષ્ઠુરતાની મીરાને શોધવા ઉદા પણ જંગલ તરફ દોડ્યા અને તેમને ખબર પડી કે મીરા ભાભી જળમાં ડૂબી ગયા. આ વિચારથી ઉદા ખૂબ જ દુઃખી થઈને રડી પડ્યા અને તેમને થયું કે સાચી યાતના અને જૂઠા જુલ્મો જે અસ્તામુખી ભોગવી શકે ને તે જ દુનિયાના સાચા સંતો છે. જેને હું ધિક્કાર અને ઘૃણાની નજરે જોતી હતી એને આજે પ્રેમથી જોઉં છું તો તેમાં મને સાચા સંતના દર્શન થાય છે. ચિત્તોડના રાજવંશને ખરેખર મીરા ભાભીએ અજવાળ્યું છે. મારા આ ખોટા કર્મોને છોડી હું પણ આજે સાસરે જઈ અને મારા કર્તવ્યો નિભાવું. પણ આપને લીધા વિના ચિત્તોડ પાછા નહીં જઈએ. મીરાબા,
આપના વિના નિવાડ નિવાડ નહીં રહે. બ્રાહ્મણોના આ વચનો સાંભળી મીરાબાઈ ધર્મ સંકટમાં મુકાઈ ગયા. એક બાજુ પ્રિયતમની લીલા ભૂમિનો ત્યાગ, તો બીજી બાજુ બ્રહ્મ હત્યાનું પાપ. આવું વિચારી મીરાબાઈ દ્વિધામાં પડી ગયા અને એટલામાં જ ખેસથી મોઢું છુપાવતો જયમલ આવીને મીરાના પગમાં પડે છે, માથું ઊંચું કરી અને પ્રાર્થના કરે છે. મને ઓળખ્યો બેન? મેવાડની રક્ષા માટે રાણાએ મને અહીં મોકલ્યો છે. મીરાબા, આપના વિના મેવાડની ગાદી સુરક્ષિત નથી. આપ પાછા વધારો બેન. ભાઈ, હવે મને ફરી પાછી સંસારના બંધનોમાં ન લઈ જાઓ. વળી ગીરધારીની રજા વિના હું મેવાડ કઈ રીતે આવું? તેની રજા વિના અહીંથી ક્યાંય નહીં જવાનો મેં નિર્ણય કર્યો છે. મારો આત્મા મને અહીંથી ક્યાંય પણ જવાની રજા નથી આપતો. અને આ એક વખત મીરા દ્વિધામાં અટવાઈ ગયા. શું કરવું, જવું કે ન જવું? પોતાના એક જીવ ખાતર તમારી પાસે બોલાવી લો. મીરાબાને એમ થયું
કે ગીરધારી કાયમ સ્વપ્નમાં મારી સાથે વાતો કરે છે, પણ આજે અહીંથી ચાલ્યા જવાની રજા માગીશ તો કદાચ તેઓ મારી સાથે બોલશે. આમ વિચારી અને મીરાની ઈચ્છા અનુસાર પૂજારીએ મીરાને ભગવાન પાસે એકલા મૂકી બહારથી દરવાજા બંધ કર્યા. ચારે તરફ નીરવ શાંતિ પ્રસરી ગઈ. લાંબો સમય સુધી દરવાજા ન ખુલ્યા તેથી ભક્તો પુકારવા લાગ્યા, પુકારવા લાગ્યા, પુકારવા. મિત્રો, હવે કોઈ માનવ ચક્ષુ મીરાને જોઈ શકશે નહીં. તે પોતાના પ્રિયતમ ગિરધર ગોપાલ સાથે એકાકાર બની ગયા. જેમ ગંગા નદીએ સાગરમાં સમાઈ હંમેશને માટે પોતાનું અસ્તિત્વ વિલીન કરી નાખ્યું, તે મીરાબાઈ હંમેશને માટે કૃષ્ણ પ્રેમના સાગરમાં સમાઈ ગયા. અને આમ ગોલોકથી એક કૃષ્ણ સખી પૃથ્વી લોકને કૃષ્ણ પ્રેમથી પાવન કરવા આવ્યા હતા અને નિજધામ ગોલોકમાં ચાલ્યા ગયા. સૌની આંખો જોધાર આંસુ વરસાવી રહી હતી. મીરાનું જીવન કૃષ્ણ પ્રેમરૂપી ગંગાની ધારા છે અને જેમાંથી આજે આચમની લેવાનો આપણે સૌએ નમ્ર પ્રયાસ કરવો છે. આપણે સૌએ અહીંયા આ નમ્ર પ્રયાસ કરવો છે.